બનાસકાંઠાના વડગામ તાલુકામાં આવેલ ચાંગવાડા ગામની વાહવા આજે સમગ્ર બનાસકાંઠામાં થઈ રહી છે, કારણ કે ત્યાં હિન્દુ મુસ્લિમની એકતાનું ઉદાહરણ કંઈ અલગ જ છે. બનાસકાંઠાના વડગામ તાલુકામાં આવેલ ચાંગવાડા ગામની વાહવા આજે સમગ્ર બનાસકાંઠામાં થઈ રહી છે. ચાંગવાડા ગામમાં કુલ 5000ની વસ્તી છે, તેમાં સૌથી વધુ હિન્દુઓ છે. તેમ છતાં આજે આ ગામના સરપંચ, તે પણ બિન હરીફ ઉમેદવાર, એક મુસલમાન છે. તે ઉપરથી જ નક્કી થાય છે કે ગામની એકતા કેવી છે. આ ગામમાં મુસ્લિમ રહેણાંક વિસ્તારમાં હિન્દુ માતાજીનું મંદિર વર્ષોથી પૂજાપાઠ થતી હતી અને અત્યારે પણ થાય છે, પરંતુ ગામના આગેવાનોએ ભવિષ્યને લઈને મંદિર માટે કોઈ ઝઘડો કે ગામમાં ન થાય તે માટે મંદિરને બીજે બનાવવાનું આયોજન કર્યું હતું, પરંતુ ગામ વચ્ચે કોઈ જમીન ન હતી તો મંદિર માટે જમીનનો મોટો પ્રશ્ન ઊભો થયો હતો. તેવા સમયે મુસ્લિમ સમુદાયની જમીન ગામની વચ્ચે હોવાથી જે જમીન મુસ્લિમ સમુદાયને આ ગામને માતાજીના મંદિર માટે દાન કરી હિન્દુ મુસ્લિમ એકતાનો પરિચય આપ્યો હતો. मैं चंगवाड़ा गांव का सरपंच श्री हमारा गांव में ये हिंदू समाज सब मिलजुल कर हमें हिंदू समाज की बस्ती बहुमती होने के बावजूद मुस्लिम समाज को गांव का वड़ा पद सरपंच का पद बिन हरीफ में दे दिया और आज हम गांव के इतिहास में बिन हरीफ सरपंच पहली मर्तबा बने हैं, इसलिए गांव के सभी समाजों को मेरा शुक्रगुजार है और सबको मेरा ईद मुबारक है. मेरा नाम तालुका वड़गाम जिला का चंगवाड़ा गांव का सरपंच असलम आदम सुलिया. नीलेश पटेल नो रिपोर्ट, S9 न्यूज़, पालनपुर.